નમસ્કાર મિત્રો, આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ધોરણ 11 પ્રકરણ 3 કે જેનું આપણે આખા ચેપ્ટરની અંદર વનસ્પતિઓના વર્ગીકરણ એના વિશે ડિસ્કશન કરવાનું છે. પરંતુ એ બધી જે વનસ્પતિઓ છે એનું પ્રોપર વર્ગીકરણ આપણે શરૂ કરીએ, એના જુદા જુદા વિભાગો સમજીએ એ પહેલા આપણે અહીંયા વનસ્પતિઓનું જે વર્ગીકરણ હોય છે એના માટેની થોડીક પ્રાથમિક બાબતોની ચર્ચા એ કરવાની રહેશે. તો કેવી રીતે આપણે આ બધા વર્ગીકરણોને સમજીએ છીએ, તેમાં તમે જુઓ કે આની પહેલાનું જે ચેપ્ટર હતું એમાં પણ આપણે ચર્ચા કરી કે વર્ગીકરણ સતત બદલાતું હોય છે, એમાં ઘણા બધા ફેરફારો થતા હોય છે. જેમ જેમ જુદા જુદા સજીવો અને જુદા જુદા લક્ષણોને સમજવાની અથવા તો એમનો અભ્યાસ કરવાની આપણી જે દ્રષ્ટિ છે એ બદલાતી જાય છે, એમ આપણે વર્ગીકરણમાં જુદા જુદા ફેરફારો કરતા હોઈએ છીએ. તો અહીંયા પણ આપણે એવું થોડું સમજીશું કે ભાઈ એક્ઝેક્ટલી જે વર્ગીકરણ છે સતત બદલાતું હોય છે અને એ જે બદલાવ છે એના દ્વારા નવા વર્ગીકરણો રચાતા હોય છે. આજે જે સજીવોનો સમાવેશ તમે કોઈ એક ગ્રુપમાં કરો છો, ભવિષ્યમાં આ જ સજીવ એ કોઈ અન્ય ગ્રુપની અંદર જોવા મળે એવું બની શકે. આપણે ફૂગની અંદર પણ વાત કરી હતી, ડ્યુટ્રોમાઇસેટિસ જે વર્ગ હતો એની અંદર આવા ઘણા બધા ફેરફારો સમયાંતરે થયા અને એમાં જે ફૂગ હતી એ અન્ય વર્ગોની અંદર પણ સમાવવી પડે એવી જરૂરિયાત ઊભી થઈ. તો અહીંયા આપણે એ જોવાનું છે કે વનસ્પતિ સૃષ્ટિની જે આખી સ્પષ્ટતા છે એ સમય સાથે થોડી થોડી બદલાણી છે. એનું એક એક્ઝામ્પલ અહીંયા તમે જુઓ તો વીટેકરનું વર્ગીકરણ જે તમે ભણ્યા છો આગળ, એ વીટેકરના વર્ગીકરણની અંદર આ ફૂગ, મોનેરા અને પ્રોટિસ્ટા યાદ રાખજો. ફૂગ સૃષ્ટિ, મોનેરા અને પ્રોટિસ્ટા આ ત્રણે સૃષ્ટિઓ એવી છે કે જેની અંદર સજીવો એવા પણ સમાવેશિત છે કે જેમાં કોષ દિવાલ હોય. તમે જુઓ કે મોનેરાના બધા જ સજીવો એમાં કોષ દિવાલ છે, ફૂગમાં પણ બધામાં કોષ દિવાલ છે અને પ્રોટિસ્ટાની અંદર પણ મોટા ભાગના સભ્યોમાં કોષ દિવાલ છે. પ્રોટોઝોઆ અને એવા બધા જે વર્ગો છે એમાં નથી, પણ બાકીની બધી જે વિભાગો આપણે જોયા પ્રોટિસ્ટાના એમાં બધામાં કોષ દિવાલ છે. તો આ ત્રણ સૃષ્ટિઓની અંદર કોષ દિવાલ ધરાવતા સજીવો છે, પણ છતાં એની અંદર જે સજીવો છે એ વનસ્પતિ સૃષ્ટિમાં નથી. અલબત્ત સ્વાભાવિક છે ને, વનસ્પતિ સૃષ્ટિમાં પણ તમે જોયું છે કે બધા સજીવોમાં કોષ દિવાલ છે. અહીંયા પણ ઘણા બધા સજીવો એવા છે કે જે કોષ દિવાલ ધરાવે છે. તો આપણો પ્રશ્ન આપણે જે સમજવાનું છે આ છે, કેમ કોષ દિવાલ ધરાવતા હોવા છતાં અમુક સજીવોને વનસ્પતિ સૃષ્ટિમાં મૂક્યા અને બાકીના સજીવોને કાં તો ફૂગમાં મૂક્યા છે, કાં તો મોનેરામાં અને કાં તો પ્રોટિસ્ટામાં. તો અહીંયા વાત એમ છે કે જો તમે ખાસ યાદ રાખજો, વર્ગીકરણમાં જે ચેન્જ થાય છે એ શું છે આપણે સમજવાનું છે કે જો તમે મુખ્ય લક્ષણ તરીકે કોષ દિવાલને ધ્યાનમાં લેશો કે ચાલો પૃથ્વી ઉપર જેટલા પણ સજીવો છે એ બધાને બે વિભાગમાં વહેંચી દો, એક બાજુ કોષ દિવાલ ધરાવતા અને એક બાજુ કોષ દિવાલ વિહીન, તો એ બધા સજીવો ભેગા થઈ જશે. પરંતુ અહીંયા આપણે મુખ્ય જે લક્ષણ છે એ અલગ છે, એટલે કોષ દિવાલને આધારે એ વર્ગીકરણ થયું નથી. તો તમારે એ જોવાનું થશે કે આ બધાને ધ્યાનમાં લઈએ તો આની પહેલાના ચેપ્ટરમાં જેનું નામ આપણે લખેલું છે એ છે સાયનોબેક્ટેરિયા નીલહરિત લીલ. તો તમે જુઓ કે સાયનોબેક્ટેરિયા એ એકચ્યુઅલી લીલ જ છે, લીલ છે એ વનસ્પતિ છે, એટલે ખરેખર તો એનો વનસ્પતિ સૃષ્ટિમાં સમાવેશ થવો જોઈએ અને થયેલો પણ ખરો. ભૂતકાળના જે વર્ગીકરણ હતા, પછી હું તમને એક એક્ઝામ્પલ આપીશ, આઈ થિંક આઇકલર નામના વૈજ્ઞાનિકનું એ વર્ગીકરણ છે, આપણે એનો થોડો અભ્યાસ કરશું પ્રાથમિક રીતે. તો ભૂતકાળની અંદર આ જે સાયનોબેક્ટેરિયા છે એને વનસ્પતિમાં મૂકવામાં આવેલી, કારણ તો કે એના માટે બીજા લક્ષણો ધ્યાનમાં લીધા હતા. પરંતુ જ્યારે આપણે એના બેઝિક કોષ દિવાલ ઉપર ધ્યાન આપ્યું અને એની જે કોષની રચના ઉપર ધ્યાન આપ્યું ત્યારે ખબર પડી કે આ સાયનોબેક્ટેરિયા તો એકચ્યુઅલી વનસ્પતિ કરતા ઘણા જુદા છે, કારણ કે સાયનોબેક્ટેરિયા તો આદિ કોષ કેન્દ્રી છે, જ્યારે વનસ્પતિની મોટાભાગની જે સજીવો છે બધા સુકોષ કેન્દ્રી છે. તો આને કારણે એ બદલાઈ ગયું છે. એટલે અત્યારે હાલમાં આ સાયનોબેક્ટેરિયા એ લીલ હોવા છતાં એનો સમાવેશ મોનેરામાં કરેલો જોવા મળે છે. એટલે આવા બધા ચેન્જીસ ધીરે ધીરે બધા થતા હોય છે. આપણે અહીંયા જે વર્ગીકરણ જોઈએ છે 3 પ્રકારના મેઇન વર્ગીકરણો વિશે સમજશું અને પછી આપણે વનસ્પતિના વર્ગીકરણની શરૂઆત કરીશું. તો સૌથી પહેલા આપણે વાત કરીએ કૃત્રિમ વર્ગીકરણ, આર્ટિફિશિયલ સિસ્ટમ ઓફ ક્લાસિફિકેશન કોને કહેવાય? તો સૌથી મેઇન એનો બેઝિક એ છે
એવું વર્ગીકરણ કે જે માત્ર ને માત્ર કેટલાક સામાન્ય અને ઉપર છેલ્લા લક્ષણો ઉપર આધારિત હોય. જેમ કે એક સ્કૂલમાં જોવા મળતા વિદ્યાર્થીઓ એને તમે ઊંચાઈ અથવા તો વજનના આધારે વર્ગ પાડી દો કે ચાલો ઊંચાઈ તો કે 5 ફૂટની ઊંચાઈ હોય એવા વિદ્યાર્થીઓનો એક વિભાગ, 5 ફૂટ 5 ઇંચ હોય એવો બીજો વિભાગ, 5 ફૂટ 5 થી 6 હોય એવા ત્રીજો વિભાગ. તો આવી રીતે જે ભાગ તમે પાડશો એ કૃત્રિમ વર્ગીકરણ થયું. કેમ? તો કે 5 ફૂટ ઊંચાઈ ધરાવતા વિદ્યાર્થીઓમાં કોઈક 8મા વાળા હશે, કોઈક 9મા વાળા હશે, કોઈક 10મા વાળા હશે, કોઈક 12મા વાળા પણ હોઈ શકે. એટલે બધા જુદા જુદા છે, પણ તમે લિમિટેડ લક્ષણ ધ્યાનમાં લીધું છે એટલે એવા અલગ અલગ જે ધરાવે છે લક્ષણો એવા પણ વિદ્યાર્થીઓ ભેગા થઈ જશે. તો જ્યારે સાવ સામાન્ય લક્ષણોનો ઉપયોગ કરીને તમે એમનો ભાગ પાડી દેશો ત્યારે એને કહેવામાં આવે છે કૃત્રિમ વર્ગીકરણ એટલે કે આર્ટિફિશિયલ સિસ્ટમ. પહેલાનું વર્ગીકરણ હતા ઘણા બધા એ આવા પ્રકારના હતા કે જેમાં શું તો કે પ્રકૃતિ ધ્યાનમાં લેવામાં. પ્રકૃતિ એટલે શું તો કે રણમાં ઉગે છે, ખારી જમીનમાં ઉગે છે, સામાન્ય જમીનમાં ઉગે છે, પાણીમાં ઉગે છે, આવા બધા લક્ષણો. અથવા તો એનો રંગ કેવો છે, પર્ણોની સંખ્યા કેટલી છે, આકાર કેવો છે, આવા બધા લક્ષણો ધ્યાનમાં લેવામાં આવે. પરંતુ આ જે બધા લક્ષણો છે એ ઓછા વ્યક્ત થયેલા ઉપર છેલ્લા લક્ષણો છે. મોટાભાગે બધા વાનસ્પતિક લક્ષણો છે. વાનસ્પતિક લક્ષણો એટલે શું? મૂળના હોય, પર્ણના હોય અથવા પ્રકારના હોય. અથવા મેક્સિમમ પુકેસર ઉપર ધ્યાનમાં આપવામાં આવે છે કે પુકેસર એક છે, ઘણા બધા છે કે જોડાયેલા છે, છૂટા છૂટા છે, આવા બધા કેટલાક સામાન્ય લક્ષણો ઉપર ધ્યાનમાં લેવામાં આવે અને એ વર્ગીકરણ કરી નાખવામાં. પણ એનું પરિણામ એવું આવે છે કે જે નજીકની સંબંધિત જાતિઓ હોય એ અલગ અલગ વહેંચાઈ જાય છે. લિનિયસ દ્વારા જે વર્ગીકરણ કરવામાં આવ્યું એમાં એવું થયેલું નિવાસ સ્થાનને એના વધારે આધારે શરૂઆત એને સારી કરેલી છે, પરંતુ યાદ રાખજો એક વૈજ્ઞાનિક નથી. એનું એક એક્ઝામ્પલ આપું તમને કે ગરમાળો નામની વનસ્પતિ છે અને એક આવળ નામની વનસ્પતિ છે. બંનેનો સમાવેશ કેસિયા પ્રજાતિમાં થયેલો છે. ગરમાળો એટલે કેસિયા ફિસ્ટુલા અને આવળ એટલે કેસિયા ઓરિક્યુલાટા. તો થાય છે કેવું કે ગરમાળો એક બહુ મોટું વૃક્ષ છે અને એની સામે આવળ એકદમ નાની આવડીમથી વનસ્પતિ છે. એટલે જો તમે માત્ર એની પ્રકૃતિ અથવા તો એના આકારને આધારે વર્ગીકરણ કરશો તો ગરમાળાનો સમાવેશ તમે વૃક્ષમાં કરો અને આવળનો સમાવેશ તમે છોડમાં કરો. પરિણામ શું આવશે? તો કે બે એકબીજાથી ખૂબ અલગ પડી ગયા. પરંતુ વૈજ્ઞાનિકોએ જે ધ્યાનમાં લીધું છે એ આ છે કે બંને વનસ્પતિ એનું કદ, એનું સ્વરૂપ, એના પાંદડા ગમે એટલા જુદા હોય, પરંતુ એની અંદર એની જે વાસ્તવિક રચના છે, એના પુષ્પના લક્ષણો જુઓ, એના જે નજીકના બીજા વનસ્પતિઓનો અભ્યાસ કરો ત્યારે ખબર પડે કે બંને વનસ્પતિ એવી છે કે જે એકચ્યુઅલી એક સમાન પૂર્વજોમાંથી ઉતરી આવેલી છે અને ખૂબ જ નજીકની છે. તો અહીંયા એવું થશે કે જો કૃત્રિમ એટલે કે બહુ સામાન્ય લક્ષણો ઉપર ધ્યાનમાં રાખવામાં આવે તો નજીકના સંબંધ ધરાવતા જે સજીવો છે એ ખૂબ દૂર દૂર અલગ અલગ વિભાગોમાં વહેંચાઈ જતા હોય છે. તો આવી બધી મર્યાદાઓને ટાળવા માટે અથવા તો એને ઓવરકમ થવા માટે, એને સુધારવા માટે નવી જે સિસ્ટમ વિકાસ પામી એને આપણે નેચરલ સિસ્ટમ ઓફ ક્લાસિફિકેશન એટલે કે નૈસર્ગિક વર્ગીકરણ પદ્ધતિ, એવું ના, કુદરતી વર્ગીકરણ પદ્ધતિ કહીએ છીએ. આ પદ્ધતિમાં શું કરવામાં આવે છે એ તમે જુઓ કે સજીવોના જે પ્રાકૃતિક સંબંધો ઉપર આધારિત છે. પ્રાકૃતિક સંબંધો એટલે શું? તો કે જે નજીકના સંબંધી સજીવો હશે એમની રચના અથવા તો એમને વર્તણૂક સમાન હશે. તો એવા લક્ષણોને આધારે અહીંયા વર્ગીકરણ કરવામાં આવેલું છે અને એની અંદર જે બાહ્ય લક્ષણો છે, અહીંયા જે નામ આપણે લખ્યા છે પ્રકૃતિ, રંગ, પર્ણની સંખ્યા, એનો આકાર, આ બધું જે છે ઓકે, એને તો ધ્યાનમાં લેવાનું છે, પરંતુ એ જે છે એના ઉપરાંત તમે જુઓ કે એની સૂક્ષ્મ રચના, એની અંદર કોષો કેવા છે, એની પેશીઓ કેવી છે, એની અંતસ્થ રચના, એના અંગોનું બંધારણ કેવું છે, ભ્રૂણ વિદ્યાનો વિકાસ કેવી રીતે થાય છે, આ વનસ્પતિ રસાયણ કેમિકલ્સ કેવા કેવા આવેલા છે, આવી કેટલી બધી નાની નાની બાબતોને ધ્યાનમાં લઈને બધું વર્ગીકરણ કરવામાં આવે છે. ત્યારે જ કોઈ સજીવ એકદમ સાચી રીતે એ પોતાની નજીકના અને દૂરના એવા સભ્યોની વચ્ચે એ ગોઠવાઈ શકતો હોય છે. તો એવી રીતે જે વર્ગીકરણ કરવામાં આવે છે, દાખલા તરીકે એક વર્ગીકરણ પદ્ધતિ બનાવેલી છે એ છે જ્યોર્જ બેન્થમ અને જોસેફ ડાલ્ટન. આપણે ખાસ કરીને આવૃત બીજધારી વનસ્પતિઓ છે એનું વર્ગીકરણ ખૂબ જ સ્પષ્ટતાથી અને એકદમ જડબેસલાક વર્ગીકરણ છે. એટલી હદે સ્પષ્ટ વર્ગીકરણ છે એમનું, બેન્થમ અને હુકરના વર્ગીકરણ તરીકે ઓળખાય છે. આજની તારીખે તમે જુઓ તો આની પહેલાના લેક્ચરની અંદર 2 લેક્ચર પહેલા આપણે જે પેલી ચાવીઓની વાત કરી હતી એમાં હર્બેરિયમ ને બધું જોયું હતું આપણે.
તો મોટાભાગના જે વનસ્પતિ સંગ્રહાલયો હોય છે એની અંદર હર્બેરિયમની જે ગોઠવણી કરવામાં આવે છે વર્ગ પ્રમાણે, એ હાલની તારીખમાં પણ મોટેભાગે બેન્થમ અને હોકરના જે છે એના વર્ગીકરણ પ્રમાણે કરવામાં આવતી હોય છે. તો આવા જે વર્ગીકરણ જે સિસ્ટમ હોય છે એ સિસ્ટમ ઉપરાંત એક બીજી સિસ્ટમ જોવા મળે છે, એ છે જાતિ વિકાસી અથવા એને આપણે ઉદ્વિકાસી વર્ગીકરણ પદ્ધતિ કહીએ છીએ. ઉદ્વિકાસ ઇવોલ્યુશન, તો અથવા આને ઇંગ્લિશમાં ફાઇલોજેનેટિક ક્લાસિફિકેશન પણ કહેવામાં આવતું હોય છે. કેવી રીતે કરવામાં આવે છે? તો કે સજીવો વચ્ચેનો ઉદ્વિકાસીય સંબંધ. ઉદ્વિકાસ એટલે શું? સૌથી પહેલા કયા સજીવો હતા, એની પછી કયા, એની પછી કયા, જેમ જેમ પૃથ્વી ઉપર નવા નવા સજીવોનો વિકાસ થતો જાય છે એમ એમ નવા નવા સજીવોના એની જાતિઓ એ બધી આપણને મળતી જાય છે. તો એવી રીતે જે કરવામાં આવે છે એને આપણે ફાઇલોજેનેટિક સિસ્ટમ ઓફ ક્લાસિફિકેશન કહીએ છીએ, જાતિ વિકાસીય વર્ગીકરણ. એના આધારે ખ્યાલ આવે છે કે એક વર્ગકની અંદર જે સજીવોનો સમાવેશ કરવામાં આવ્યો છે, એક વર્ગક એટલે એક સમૂહ. દાખલા તરીકે મેં તમને હમણાં કીધું કે ભાઈ કેસિયા છે, તો કેસિયાની અંદર ઘણી બધી જાતિઓનો સમાવેશ થાય, જેમ કે ગરમાળો, આવળ, કુવાડિયો, કેસિયા ફિસ્ટ્યુલા, કેસિયા ઓરિક્યુલાટા, કેસિયા એન્ગુસ્ટિફોલિયા, કેસિયા ટોરા. આ બધી જ તમે જુઓ એકની એક પ્રજાતિ છે, કેસિયા, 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 પરંતુ જાતિ જુદી જુદી છે. પણ આ બધાના નામની આગળ કેસિયા પ્રજાતિ કેમ છે એનું કારણ એ છે કે આ ચારે ચાર વનસ્પતિઓ, એકચ્યુઅલી આવી 20 કે 22 જાતિઓ છે કેસિયા પ્રજાતિની અંદર, પરંતુ આ બધી જ જાતિઓ એ એક જ સમાન પૂર્વજમાંથી ઉતરી આવેલી છે, એના પૂર્વજો સમાન છે એટલે એ એક જ સમૂહમાં મૂકવામાં આવેલી છે. પહેલા ચેપ્ટરની અંદર જયારે આપણે આ ટેક્સોનોમિકલ બધી ચર્ચાઓ કરતા હતા ત્યારે પણ આપણે ઘણા બધા પેન્થરા લિયો, પેન્થરા પાર્ડુસ, આવા બધા નામ જોઈએ કે જે સિંહ, દીપડો, વાઘ એ બધા એક જ નજીકના પૂર્વજોમાંથી ઉતરી આવેલા છે, એટલે બધાની પ્રજાતિ સમાન છે. તો આવી રીતે એક વર્ગકની અંદર જે સમાવેશિત હોય છે એ સજીવો એક જ પૂર્વજોમાંથી ઉતરેલા હોય છે એવું આપણે કહી શકીએ છીએ. મોટાભાગે આવું વર્ગીકરણ કરવા માટેનો જે મેઇન આધાર હોય છે એ છે અશ્મિ વિદ્યાના પુરાવા. તમે જાણો છો અશ્મિ વિદ્યા એટલે શું? તો કે ખડકોના ખોદકામ દરમિયાન જે કંઈ સચવાયેલા ઘટકો મળી આવે છે એને આપણે અશ્મિ કહીએ છીએ. તો જે સૌથી જૂનું હશે એ સૌથી નીચે હશે, ઊંડું હશે, કારણ કે એ પહેલા દટાયું હશે. અને જે સૌથી નજીક તાજું હશે એ સૌથી ઉપર હશે, કારણ કે છેલ્લે દટાયું હશે. તો વૈજ્ઞાનિકો જેમ જેમ ખોદે છે એમ એમ જૂના જે કઈ અશ્મિઓ નીકળતા જાય છે એના આધારે ખબર પડે છે કે કયો સજીવ કેટલા સમય પહેલા અસ્તિત્વમાં હતો અથવા તો કેટલા સમય પહેલા અસ્તિત્વ નહોતો ધરાવતો. એના આધારે આ બધું વર્ગીકરણ કરવામાં આવે છે. પરંતુ ઘણી વખત એવું બને છે કે અશ્મિના પુરાવાઓ પૂરેપૂરા આપણી પાસે અવેલેબલ હોતા નથી. તો એવા સમયે ઘણા બધા અન્ય સ્ત્રોતો હોય છે એમાંથી પણ આપણને માહિતી મળતી હોય છે અને એને આધારે પણ કરી શકાય. દાખલા તરીકે સંખ્યાકીય અથવા તો આંકડાકીય વર્ગીકરણ, સ્ટેટિસ્ટિકલ મેથડ છે. શું કરવાનું છે કે તમે જ્યાં પણ અભ્યાસ કરો છો વનસ્પતિનો કે પ્રાણીઓનો, એ બધાના જે તમે વર્ગીકરણ કરવાનું છે એ બધા જ લક્ષણોને કેટલાક કોડ આપી દેવામાં આવે છે કે ભાઈ પાંદડાનો આકાર આવો હોય તો નંબર A, આવો હોય તો નંબર B, આવો હોય તો નંબર C, આવો હોય તો નંબર D, આવી રીતે બધું કોડ આપી દેવામાં આવે છે. પર્ણોની ગોઠવણી છે, ફાઇલોટેક્સિસ જેને તમે કહો છો કે ભાઈ એકાંતરિત છે, સમ્મુખ છે, સમ્મુખ આચ્છાદિત છે, સમ્મુખ ચતુષ્ક છે કે ભ્રમિરૂપ છે, તો એના પણ નંબર હોય છે, X, Y, Z, આવી રીતે કોડ આપી દેવામાં આવે છે. એક જંગલમાં, એક બગીચામાં તમે જેટલી વનસ્પતિનો અભ્યાસ કરો છો બધાને આવી રીતે કોડથી લખવામાં આવે છે. કોમ્પ્યુટરની અંદર તમે કદાચ એક્સેલ જેવા પ્રોગ્રામ વાપરતા હશો તો એક સાઈડમાં ઉપર બધા લક્ષણો અને દરેક વનસ્પતિમાં કોડ પ્રમાણે, અને પછી જ્યારે તમે સોર્ટિંગ કરો છો આ બધી માહિતી આપણને મળી જાય એ પછી એનું પ્રોસેસિંગ થાય છે. તો પ્રોસેસિંગ થાય ત્યારે શું, એને A to Z તમે ગોઠવો તો કેટલી વનસ્પતિમાં પાંદડા ભ્રમિરૂપ છે, કેટલી વનસ્પતિમાં પાંદડા એકાંતરિત છે, આ બધી જ માહિતી એક સાથે 100-150 જેટલા લક્ષણોને ધ્યાનમાં લઈને તમે વર્ગીકરણ કરી શકો છો. કોમ્પ્યુટરનો ઉપયોગ કરીને ખાસ કરીને આ બધું કામ કરવામાં આવતું હોય છે. બીજો એક પ્રકાર છે એ છે કોષીય વર્ગીકરણ અથવા તો કોષ વિદ્યાકીય વર્ગીકરણ, સાયટોટેક્સોનોમી. કોષની અંદર જે રચનાઓ છે એને ધ્યાનમાં લેવામાં આવે છે. રંગસૂત્રો ઉપર સૌથી વધુ ધ્યાન આપવામાં આવે છે અલબત્ત, પણ એની બાકીની બધી બાબતો ઉપર પણ ધ્યાન આપવામાં આવશે. પણ રંગસૂત્રો જે છે એની સંખ્યા કેટલી છે, એની રચના કેવી છે, વર્તણૂક કેવી છે, રંગસૂત્રો કેવી રીતે છૂટા પડે છે, અર્ધીકરણ થાય, સંભાજન થાય, અદ્ભુત રીતે બધા લક્ષણોને શોધીને એ વર્ગીકરણ ઘણા બધા વિજ્ઞાન, આ બધું જ આધુનિક વિજ્ઞાન છે. ખાસ યાદ રાખજો, મોટાભાગનું બીજું વિજ્ઞાન આપણે ભણીએ છીએ તો ઘણા બધા વર્ષો પહેલાની બધી બાબતો તમે જોતા હો છો, પરંતુ આ જે સાયન્સ છે
એ એકદમ આધુનિક છેલ્લા નજીકના જ કેટલાક વર્ષોની અંદર આ બધું વિકાસ પામેલું સાયન્સ જોવા મળે છે. રાસાયણિક વર્ગીકરણ અથવા તો કીમોટેક્સોનોમી જેને કહીએ છીએ. ઓકે, તો વનસ્પતિઓમાં કેવા કેવા કેમિકલ્સ જોવા મળે છે, આલ્કલોઇડ્સ જે પદાર્થો હોય છે, તમે 9મા ચેપ્ટરની અંદર પણ ઘણા દ્વિતીયક ચયાપચયક પદાર્થો વિશે ભણ્યા છો. તો આવા જે બધા પદાર્થો હોય છે એ પદાર્થોની વહેંચણીને આધારે કે ભાઈ આમાંથી આવા આલ્કલોઇડ્સ મળે છે, બીજામાંથી બીજા, અમુકમાંથી ટેનિન, લેક્ટિન, આ બધું મળતું હોય છે. તો જે પદાર્થો વનસ્પતિના કોષોમાંથી મળી આવે છે એના આધારે પણ વૈજ્ઞાનિકો વનસ્પતિઓના ગ્રુપ પાડી શકે છે, એનું વર્ગીકરણ કરી શકે છે. તો આ બધી બાબતો જે છે એના દ્વારા વર્ગીકરણ પ્રભાવિત થતું હોય છે. અહીંયા આપણે ખાસ એમને ચર્ચા કરી છે વર્ગીકરણના પ્રકારો. આ ચેપ્ટરની અંદર આપણે જે કંઈ ભણવાનું છે એમાં ખાસ કરીને એકાંગી જે હોય છે એમાંથી લીલ વિશે જોવાનું છે, દ્વિઅંગી, ત્રિઅંગી વનસ્પતિ, અનાવૃત બીજધારી અને આવૃત બીજધારી. તો આ બધા જ જે સમૂહો છે એના વિશેનો અભ્યાસ આપણે આવતા લેક્ચર્સની અંદર કરીશું.